હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ટેસ્ટી કિચન સેન્ટર. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વર્લ્ડ ફેમસ રેસિપી ચાઉમીન હક્કા નૂડલ્સ. સ્ટ્રીટ પર મળતા હક્કા નૂડલ્સ બધાને ભાવતા જ હોય છે, તો આજે આપણે બનાવીશું એકદમ સ્ટ્રીટ જેવા જ નૂડલ્સ. ખૂબ જ ટેસ્ટી બનશે. ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ રેસિપી માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ અને એના મેજરમેન્ટ્સ. હાફ સમારેલું કોબીજ, એક સમારેલો કાંદો, એક ગાજર સમારેલું, હાફ સમારેલું કેપ્સિકમ, હાફ ટેબલસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલસ્પૂન મરચું પાવડર, હાફ ટેબલસ્પૂન હળદર પાવડર, 1 ટેબલસ્પૂન મીઠું, હાફ ટેબલસ્પૂન કાળા મરીનો પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 મરચું, 1 ટેબલસ્પૂન સોયા સોસ, 5 લસણ, 1 આદુનો ટુકડો, 1 ટેબલસ્પૂન રેડ ચીલી સોસ, 2 ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ અને 1 વેજ હક્કા નૂડલ્સ. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસિપીની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે નૂડલ્સને બાફી લઈશું. અહીં મેં એક તપેલીમાં 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. પાણી સરસ ઉકળવા આવે એટલે આપણે પાણીમાં મીઠું ઉમેરીશું અને નૂડલ્સ ઉમેરી લઈશું. અહીં નૂડલ્સને આપણે 3 થી 4 મિનિટ માટે સરસ રીતે બાફી લઈશું. આપણે ચેક કરી લઈએ, નૂડલ્સ 80% જેટલા કુક થયેલા હોવા જોઈએ. હવે આપણે નૂડલ્સને એક ગાળણીની અંદર ગાળી લઈશું અને એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું. નૂડલ્સમાં રહેલા એક્સ્ટ્રા સ્ટાર્ચને રિમૂવ કરવા માટે આપણે એમાં ઠંડુ પાણી નાખીને એને ઠંડી કરવા માટે પ્લેટમાં કાઢી લઈશું. ચાલો ફ્રેન્ડ્સ, નૂડલ્સ માટેનો મસાલો બનાવી લઈએ. અહીં મેં હાઈ ફ્લેમ પર પેન રાખ્યું છે અને એમાં આપણે 2 મોટા ચમચા તેલ ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં કાંદો, આદુ, લસણ અને મરચાં ઉમેરીને એને બરાબર રીતે મિક્સ કરી લઈશું. કાંદો સરસ રીતે ગોલ્ડન થાય ત્યારબાદ આપણે એમાં વેજીસ ઉમેરી લઈશું. સરસ ગોલ્ડન થઈ ગયો છે. હવે આપણે એમાં ગાજર, કેપ્સિકમ અને કેબેજને ઉમેરી લઈશું. બધી વસ્તુને બરાબર રીતે મિક્સ કરી લઈશું અને એને 2 મિનિટ માટે સરસ રીતે ચડવા દઈશું. હવે આપણે અહીં વેજીસ પૂરતું મીઠું નાખી લઈશું, કારણ કે આપણે હક્કા નૂડલ્સમાં ઓલરેડી મીઠું નાખી દીધું છે. બરાબર રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં બધા સોસીસ ઉમેરી લઈશું. સૌથી પહેલા આપણે સોયા સોસ, ચીલી સોસ અને ટોમેટો કેચઅપ ઉમેરી લઈશું અને એને બરાબર રીતે મિક્સ કરી લઈશું. જો તમે વધારે સ્પાઇસી ખાવા ઈચ્છતા હો તો તમે રેડ ચીલી સોસ વધારે યુઝ કરી શકો છો અને ઈચ્છો તો ગ્રીન ચીલી સોસ પણ નાખી શકો છો. હવે આપણે અંદર મસાલા ઉમેરી લઈશું. હળદર પાવડર, કાળી મરીનો પાવડર ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે ગરમ મસાલો, લાલ મરચું પાવડર અને ધાણા પાવડર ઉમેરી એને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ મસાલાને બદલે તમે ચાઉમીન મસાલો જે માર્કેટમાં અવેલેબલ હોય એ પણ યુઝ કરી શકો છો. હવે આપણે પેનમાં નૂડલ્સને ઉમેરી લઈશું અને એને આ રીતે 2 ચમચાની મદદ વડે નીચેથી ઉપર તરફ લાવીને એને મિક્સ કરી લઈશું મસાલા સાથે. અને આપણા સરસ નૂડલ્સ બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સ્મેલ આવે છે અને ડિલિશિયસ તો દેખાય જ છે. ચાલો હવે આપણે હક્કા નૂડલ્સને પ્લેટમાં કાઢી લઈએ. એને આ રીતે ઓલવેઝ 2 ચમચાની મદદ વડે જ કાઢવું, અથવા તમે ચીપિયો પણ યુઝ કરી શકો, પણ સાચવીને કરવો જેથી આપણા નૂડલ્સ તૂટી ન જાય. તો જોયું ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી હક્કા નૂડલ્સ બનાવવું કેટલું ઈઝી છે. માત્ર 10 જ મિનિટની અંદર આપણા હક્કા નૂડલ્સ બનીને રેડી થઈ જશે. તો જ્યારે પણ ભૂખ લાગે કે ચાઉમીન ખાવાની ઈચ્છા થાય, ચોક્કસથી આ રેસિપી ટ્રાય કરજો, સૌને ભાવશે. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ માય ચેનલ, પ્રેસ ધ બેલ આઇકન ફોર નોટિફિકેશન, લાઇક ધીસ વિડિયો, શેર વિથ યોર ફ્રેન્ડ્સ. થેન્ક યુ.